હેલો ફ્રેન્ડ્સ, આપનું હાર્દિક સ્વાગત છે હિનલ્સ કિચનમાં। આજે આપણે વોટરમેલન મોજીતો બનાવવાના છે, તો ચલો તેને બનાવવાની રીત જોઈ લઈએ। અહીં આપણે એક ટોપલીમાં વોટરમેલન નાખીશું બટકા, ત્યારબાદ લીંબુના સ્લાઇસ નાખીશું, 3-4 ફુદીનાના પાન નાખીશું। હવે દસ્તા વડે આપણે આ રીતે એને ક્રશ કરી લેશું। આપણે તેનો જ્યુસ બનાવવાનો છે। આ મુજબ આપણો ક્રશ થઈ ગયો છે। હવે તેમાં ખાંડનો ભૂકો નાખીશું, બરાબર રીતે મિક્સ કરી દઈએ। હવે આપણે સર્વિંગ ગ્લાસમાં બરફના ટુકડા નાખીશું, ત્યારબાદ આપણા ક્રશ નાખી દઈએ। હવે લીંબુની સ્લાઇસ નાખીશું, હવે સોડા નાખીશું, ઉપરથી આપણે તરબૂચના પીસીસ નાખ્યા છે। હવે આપણે સ્ટ્રો વડે તેને હલાવી લેશું આ મુજબ। હવે તરબૂચની સ્લાઇસથી તેને ગાર્નિશ કરીશું, ત્યારબાદ લીંબુની સ્લાઇસ મૂકીશું। તો મિત્રો, તૈયાર છે આપણો વોટરમેલન મોજીતો। તમે પણ જરૂરથી ટ્રાય કરજો। તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।